હેલો એવરીવન, હું છું ભાવિક ધામેચા, ડૉક્ટર સુભાષ ટેકનિકલ કેમ્પસ જુનાગઢથી. આજનો આપણો ટોપિક છે કોપ્લાનર નોન કોન્કરન્ટ ફોર્સિસ, એટલે કે સમતલીય અસંગામી બળ. આપણા લાસ્ટ વિડીયોમાં આપણે જોઈ ગયા હતા કોપ્લાનર કોનકરન્ટ ફોર્સિસ વિશે, અને આજે આપણે જોવાનું છે કોપ્લાનર નોન કોન્કરન્ટ ફોર્સિસ. બટ ચેપ્ટર ચાલુ કરીએ પહેલાં આપણે બેઝિક ટર્મ ઉપર થોડુંક ફોકસ કરીએ. તો પહેલો શબ્દ આવે છે કે સમતલીય. તો એનો મતલબ એવો થશે કે એક જ સમતલમાં લાગતા હોય તેવું. પછી આવે છે અસંગામી. એનો મતલબ કે એક જ બિંદુ પર લાગતા ન હોય તેવા. અને ત્રીજો શબ્દ છે કે બળ. અને બળ એટલે તો કંઈક એવું બાહ્ય એજન્ટ કે જે ગતિમાન વસ્તુને સ્થિર કરે છે અને સ્થિર વસ્તુને ગતિમાં લઈ આવે છે. તો આ થઈ ગયું સમતલીય અસંગામી બળોનો મિનિંગ, કોપ્લાનર નોન કોન્કરન્ટ ફોર્સિસ. તો વ્યાખ્યા પૂછે તો આપણે એવી રીતે લખી શકીએ કે એક જ સમતલમાં હોય અને એક બિંદુમાંથી પસાર થતા ના હોય તેવા બધા જ બળો છે એ સમતલીય અસંગામી બળો તરીકે ઓળખાય છે. ઓલ ધ ફોર્સિસ એક્ટિંગ ઇન એની વન પ્લેન બટ નોટ પાસિંગ ફ્રોમ ધી વન પોઈન્ટ, that type of all the forces known as a coplanar non-concurrent forces. તો let us start coplanar non-concurrent forces. અને ફર્સ્ટ ટોપિક આપણો રહેશે મોમેન્ટ ઓફ ફોર્સિસ. મોમેન્ટ ઓફ ફોર્સિસ એટલે કે બળ ધૂર્ણ. ધૂર્ણ એટલે શું? તો કે ગોળ ગોળ ફરવું. કોને કારણે ફરે છે? બળને કારણે. બળથી મળતું ધૂર્ણ એટલે કે બળ ધૂર્ણ, જેને આપણે ઓળખીશું મોમેન્ટ ઓફ ફોર્સ તરીકે. સી આકૃતિ ઉપરથી જોઈએ તો એક ઓ બિંદુ ઉપર એક આડી બોડી રહેલી છે, એક સ્ટ્રીપ રાખેલી છે. તમે આકૃતિમાં જોઈ શકો છો કે ઓ બિંદુ આગળ એક આડી પટ્ટી પડેલી છે જેને આપણે બોડી તરીકે ઓળખી શકીએ. અને ધારો કે ઓ બિંદુ છે ત્યાં ફલક્રમ છે, એટલે કે મિજાગરા જેવો પોઈન્ટ છે. જેમ દરવાજામાં કેમ મિજાગરો હોય એ રીતે ઓ બિંદુ આગળ એક આપણી બોડી પડેલી છે. હવે આ બોડીમાં ઓ બિંદુ પાસેથી એક્સ જેટલા અંતરે કંઈક બળ લાગે છે અને બળનું મૂલ્ય આપણને દેખાય છે કે પી જેટલું છે. તો ઓ બિંદુ પાસે એક બોડી પડેલી છે હોરિઝોન્ટલ, જ્યાં એક્સ જેટલા અંતરે પી જેટલા બળનું મૂલ્ય લાગે છે. હવે તમે વિચારો કે જો ઓ બિંદુ ફ્લેક્સિબલ હોય, ફલક્રમ જેવું હોય, મિજાગરા ટાઈપનું હોય અને તેની એક્સ જેટલા અંતરે પી બિંદુ લાગતું હોય, તો પી બળ લાગતું હોય, તો પી બળને કારણે આપણી બોડી છે ઓ બિંદુની સાપેક્ષમાં શું કરશે? તો કે ગોળ ગોળ ફરશે. તો આ ગોળ ગોળ ફરવાનું વલણ જ એ જ શું કહેવા માગે છે? બળ ધૂર્ણ તરીકે ઓળખાય છે, મોમેન્ટ ઓફ ફોર્સ તરીકે ઓળખાય છે, કે ફોર્સને કારણે આપણને મોમેન્ટ મળે છે. તો વ્યાખ્યા પૂછાય તો શું થાય કે બળ ધૂર્ણ એટલે શું? તો કોઈ પણ બોડી ઉપર લાગતું બળ અને તે બળને ની કાર્યરેખાથી કાર્યબિંદુ સુધીનું લંબ અંતર. રિપીટ કે કોઈ પણ બોડી ઉપર લાગતું બળ અને તે બળની કાર્યરેખાથી કાર્યબિંદુ સુધીનું લંબ અંતર. અને મોમેન્ટને દર્શાવશું એમથી. બળ લાગે છે કેટલું? પી જેટલું. અને કાર્યબિંદુ શું છે? તો કે ઓ છે. અને પી બળ આગળ આપણને મળે છે કાર્યરેખા, જેને આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઓળખાય છે લાઇન ઓફ ફોર્સ. તો વ્યાખ્યા મુજબ બળ ધૂર્ણ એટલે તો કે લાગતું બળ અને તે બળની કાર્યરેખાથી કાર્યબિંદુ સુધીનું લંબ અંતર. તો ઇક્વેશનના રૂપમાં આપણે જોઈ શકીએ છીએ કે એમ ઇઝ ઇક્વલ ટુ પી ઇન્ટુ એક્સ, જ્યાં પી છે બળ છે અને એક્સ છે બળની કાર્યરેખાથી કાર્યબિંદુ ઓ સુધીનું અંતર છે. પછી એક પોઈન્ટ આપ્યો છે કે બળ ધૂર્ણનો એકમ. તો એકમ થશે ન્યૂટન ઇન્ટુ મીટર, કેમ કે બળનો યુનિટ રહેશે ન્યૂટન અને લંબ અંતર છે તો લંબ એટલે એનો યુનિટ રહેશે મીટર. એટલે બળ ધૂર્ણ મોમેન્ટ ઓફ ફોર્સનો યુનિટ થશે ન્યૂટન ઇન્ટુ મીટર. તો આ થઈ મોમેન્ટ એમ ઇઝ ઇક્વલ ટુ પી ઇન્ટુ એક્સ, એટલે કે બળ પીનું ઓ બિંદુ આગળનું બળ ધૂર્ણ, બળ પીનું ઓ બિંદુ આગળનું મોમેન્ટ એમ ઇઝ ઇક્વલ ટુ પી ઇન્ટુ એક્સ. ઓકે સ્ટુડન્ટ્સ, તો હવેનો આપણો ટોપિક છે કે બળ ધૂર્ણના પ્રકારો, એટલે કે ટાઈપ્સ ઓફ મોમેન્ટ. ઇમ્પોર્ટન્સ ક્વેશ્ચન છે, એક્ઝામ્પલમાં મારે જરૂર પડશે અને એક્ઝામની દ્રષ્ટિએ પણ સરસ કહી શકાય એવો ટાઈપ્સ ઓફ મોમેન્ટ. તો યાદ રાખીએ આપણે અહીંયા કે મોમેન્ટના બે પ્રકાર છે, એક ક્લોકવાઇઝ મોમેન્ટ અને એક છે એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ. તો ડિયર સ્ટુડન્ટ્સ, હમણાં આપણે મોમેન્ટની થિયરીમાં વાત કરી ગયા કે કોઈ પણ બળને કારણે કોઈ નિશ્ચિત બિંદુ આગળ બોડી જે ગોળ ગોળ ફરે છે એને આપણે મોમેન્ટ તરીકે ઓળખી શકીએ. તો અહીંયા જો આપણને બે આકૃતિ આપેલી છે, એક ક્લોકવાઇઝ મોમેન્ટની અને બીજી એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટની. હમણાં આપણે જોઈ ગયા મુજબ ક્લોકવાઇઝ મોમેન્ટની આકૃતિમાં જો તમે નજર નાખો તો ઓ બિંદુ આગળ ફલક્રમ છે અને ત્યાં આપણી બોડી પડેલી છે અને ત્યાં ઓ બિંદુથી એક્સ જેટલા અંતરે એક બળ લાગે છે, પી બળ. તો વિચારો કે પી બળને કારણે ઓ બિંદુ આગળ બોડી છે એ રોટેટ થાય છે અને એ રોટેશન કેવું હશે? તો કે ક્લોકવાઇઝ. તો આ પ્રમાણે મળતી મોમેન્ટને કહેવાય ક્લોકવાઇઝ મોમેન્ટ.
ક્લોકવાઇઝ મોમેન્ટને હંમેશા પોઝિટિવ લેવામાં આવે છે, પ્લસ લેવામાં આવે છે. અને ઉદાહરણ તરીકે જોઈએ, આપણે કોઈ પાના પકડથી કોઈ નટ બોલ્ટને ટાઈટ કરતા હોય અથવા લૂઝ કરતા હોય ત્યારે એ ક્લોકવાઇઝ પણ ફરે છે અને એન્ટી ક્લોકવાઇઝ પણ ફરે છે. તો આ એક પ્રકારની આપણી મોમેન્ટ જ છે. એવી જ રીતે કોઈ દરવાજો હોય, કોઈ મોટા મોલમાં કે જઈએ આપણે, તો દરવાજો ચારે બાજુ 360 ડિગ્રી રોટેટ થતો હોય તો એ પણ ક્લોકવાઇઝ અથવા એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટનો જ એક પ્રકાર છે. તો આ જોઈએ કે આપણે ક્લોકવાઇઝ મોમેન્ટ કે જેમાં બોડી છે કોઈ નિશ્ચિત બિંદુ આસપાસ ઘડિયાળની દિશામાં ફરતી હોય છે, એટલે કે સમઘડી ફરતી હોય, એટલે એને કીધું આપણે ક્લોકવાઇઝ મોમેન્ટ. એવી જ રીતે બાજુમાં બીજો પ્રકાર આપણને આપેલો છે એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ. ફિગર જોતાં તમને ખ્યાલ આવી જ જશે કે હવે આપણા ઓ બિંદુની ડાબી બાજુ x જેટલા અંતરે બળ લાગે છે અને આ બળને કારણે જો આપણી બોડી ઓ બિંદુ પાસે રોટેટ થાય તો એ છે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં, એટલે કે એન્ટી ક્લોકવાઇઝ દિશામાં. તો આ પ્રમાણે મળતી મોમેન્ટને આપણે કહીશું એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ, એટલે કે વિષમ ઘડી ધોરણ. અને યાદ રાખો કે આ મોમેન્ટને ઓલવેઝ નેગેટિવ લેવામાં આવે છે. એક્ઝામ્પલ્સમાં આપણે આની જરૂર પડશે કે ક્લોકવાઇઝ મોમેન્ટ હંમેશા પ્લસથી દર્શાવશું, એ પોઝિટિવ ગણવામાં આવે છે, જ્યારે એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ હંમેશા માઇનસથી, કારણ કે એને નેગેટિવ ગણવામાં આવે છે. તો આ થઈ ગયા ટાઈપ્સ ઓફ મોમેન્ટ. રિપીટ કરીએ, મોમેન્ટ એટલે શું? તો કોઈ પણ બોડી ઉપર લાગતું બળ અને તે બળની કાર્યરેખાથી કાર્ય બિંદુ સુધીનું લંબ અંતર. મિત્રો યાદ રાખશું, લંબ અંતર. એમના બે પ્રકાર છે, ક્લોકવાઇઝ મોમેન્ટ અને એન્ટી ક્લોકવાઇઝ મોમેન્ટ. ચલો, મોમેન્ટ પછીનો આપણો નેક્સ્ટ ટોપિક આવે છે કપલ. શું છે કપલ? જેને ગુજરાતીમાં કહીએ છીએ બળ યુગ્મ. કપલ નામ ઉપરથી આપણે એક વિચાર આવે કે કપલ એટલે શું? તો કે જ્યાં જોડી બનતી હોય, બે વ્યક્તિની જોડી હોય એને પણ આપણે કપલ તરીકે ઓળખી શકીએ. અહીંયા આપણે બે બળની જોડી બનાવવાની છે અને એની મદદથી આપણે બળ યુગ્મ બનાવવાનું છે, જેને આપણે કપલ તરીકે ઓળખી શકીએ. પણ સ્ટુડન્ટ્સ, એ બે બળ છે જે એની મદદથી આપણે કપલ બનાવી છે, એ કપલની કંઈક કન્ડિશન છે. કન્ડિશન શું? તો વિડીયોમાં તમે જોઈ શકો છો. કન્ડિશન આપણે લખેલી છે મુજબ કે પહેલી કન્ડિશન તો કે બે બળના મૂલ્ય કેવા હોવા જોઈએ? તો કે સરખા હોવા જોઈએ. પરંતુ બીજી કન્ડિશન કે એની દિશા કેવી હોવી જોઈએ? વિરુદ્ધ હોવી જોઈએ. ત્રીજી કન્ડિશન કે બંને બળ પાછા એકબીજાને કેવા હોવા જોઈએ? તો કે સમાંતર હોવા જોઈએ. ચોથી કન્ડિશન કે બંને બળની કાર્યરેખા એક હોવી જોઈએ નહીં. તો 4 કન્ડિશન છે. રિપીટ કરું છું કે સરખા મૂલ્ય ન હોવા જોઈએ, પરંતુ વિરુદ્ધ દિશા હોવી જોઈએ, એકબીજાને સમાંતર પણ હોવા જોઈએ અને એમની કાર્યરેખા એક હોવી જોઈએ નહીં. તો આ 4 કન્ડિશન જ્યાં ફિલફુલ થતી હોય એવી જે બળની જોડી છે એને બળ યુગ્મ એટલે કે કપલ તરીકે ઓળખવામાં આવે છે. તો યાદ રાખજો, વ્યાખ્યા પૂછે તો આપણે આવી રીતે લખશું કે બે સરખા મૂલ્યના પરંતુ પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય, તેમજ એકબીજાને સમાંતર હોય અને જેમની કાર્યરેખા એક ના હોય તેવા બે બળોની જોડ છે બળ યુગ્મ તરીકે ઓળખવામાં આવે છે, જેને આપણે કપલ તરીકે પણ ઓળખી શકીએ છીએ. તો અહીં પણ બે ફિગર આપણને આપેલી છે, તમે જોઈ શકો છો. બંને ફિગરમાં બે બળ છે, પી છે, એટલે કે સરખું મૂલ્ય છે પણ બેની દિશા વિરુદ્ધ છે, બંને સમાંતર છે અને બંને ફિગરમાં બંને બળની કાર્યરેખા એક નથી. હવે જો અહીંયા હું મોમેન્ટ લેવા જાઉં તો કોઈ એક બળને ધ્યાનમાં રાખીને મોમેન્ટ લઉં તો જે ડાબી બાજુની ફિગર છે એમાં મળતી મોમેન્ટ મને તમે જોઈ શકો છો કે ક્લોકવાઇઝ દિશામાં મળશે એટલે પોઝિટિવ થશે, જ્યારે જમણી બાજુની જે ફિગર છે એમાં બંને બળમાંથી કોઈ પણ બળની સાપેક્ષમાં તમે મોમેન્ટ લેવા જાઓ તો એ મળશે મને એન્ટી ક્લોકવાઇઝ દિશામાં, એટલે એ આપણે કેવી ગણીશું? નેગેટિવ ગણીશું, એટલે કે એને માઇનસ મૂલ્ય જોવા મળશે. તો આ થઈ ગયું કપલ. સરખા મૂલ્યના, વિરુદ્ધ દિશાના, એકબીજાને સમાંતર હોય અને જેની કાર્યરેખા એક ના હોય તેવા બે બળોની જોડ એટલે કે બળ યુગ્મ એટલે કે કપલ તરીકે ઓળખાય છે. ઓકે, તો હવે આપણો ટોપિક છે કે નાની 2-3 ડેફિનેશન્સ છે, જેમાં પહેલું આવે છે આર્મ ઓફ કપલ. હમણાં આપણે કપલ જોઈ ગયા હતા, 4 કન્ડિશન હતી અને એ ફિગરને તમે યાદ કરો તો બે બળ હતા, બંને બળ પી હતા, ડાયરેક્શન ઓપોઝિટ એટલે કે વિરુદ્ધ દિશાની હતી. પણ બે બળ વચ્ચેનું કંઈક જે અંતર હતું, એ અંતર આપણા માટે મહત્વનું છે. તો જો વ્યાખ્યા વાંચીએ તો શું કહે છે કે બળ યુગ્મના બે બળ વચ્ચેના લંબ અંતરને યુગ્મભુજ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે કપલમાં જે બે બળ લાગતા હોય એ બે બળ વચ્ચેનું જે લંબ અંતર હોય, આપણે આકૃતિ જોઈ ગયા એમાં લંબ અંતર એ જેટલું હતું, તો એ આપણને શું દર્શાવે? તો કે આર્મ ઓફ કપલ, કે બળ યુગ્મના બે બળ વચ્ચેના લંબ અંતરને કહેવાય આર્મ ઓફ ધી કપલ. નેક્સ્ટ ડેફિનેશન છે કપલની મોમેન્ટ. કપલ બળ યુગ્મ અને એની પાછી ધૂર્ણ એટલે કે ગોળ ગોળ ફરવું. તો અહીંયા આપણે કપલને કારણે જ્યાં ગોળ ગોળ ફરવાનું વલણ છે એને બળ યુગ્મ ધૂર્ણ તરીકે ઓળખાય, મોમેન્ટ ઓફ કપલ.
તો અગાઉ આપણે જે મોમેન્ટ જોયું કે એમાં શું હતું તો કે કોઈ પણ બોડી ઉપર લાગતું બળ અને તે બળની કાર્યરેખાથી કાર્ય બિંદુ સુધીનું લંબ અંતર. સેમ વે અહીંયા મોમેન્ટ ઓફ કપલ છે એમાં શું આવશે તો કોઈ પણ બોડી ઉપર લાગતું બળ અને તે બોડીમાં રહેલા બીજા બળ વચ્ચેનું લંબ અંતર એટલે કે યુગ્મભુજ. તો સમીકરણ બનશે કે મોમેન્ટ ઓફ કપલમાં m ઇઝ ઇક્વલ ટુ p ઇન્ટુ એ. પી તો કે લાગતું બળ હતું અને કપલ છે એટલે બે બળની જોડી હોય અને બે બળની જોડી વચ્ચેનું અંતર જો આપણે એથી દર્શાવીએ તો મોમેન્ટ ઓફ કપલ એટલે કે બળ યુગ્મ ધ્રુણ બનશે m ઇઝ ઇક્વલ ટુ p ઇન્ટુ એ. અહીં મોમેન્ટ ઓફ કપલનો યુનિટ પણ મોમેન્ટ ઓફ ફોર્સની જેમ જ થશે એટલે કે બળ ધૂર્ણનો અને બળ યુગ્મ ધૂર્ણ બંનેનો યુનિટ સરખો રહેશે ન્યૂટન ઇન્ટુ મીટર. અહીંયા જોવા જાય મોમેન્ટ ઓફ કપલની વ્યાખ્યા મુજબ તો કે બળ ગુણ્યા યુગ્મભુજ. બળનો યુનિટ ન્યૂટન અને યુગ્મભુજ એટલે લંબ અંતર છે બે બળ વચ્ચેનું એનો યુનિટ મીટર એટલે ન્યૂટન ઇન્ટુ મીટર અથવા કિલોન્યૂટન ઇન્ટુ મીટર. અને એના જો ઉદાહરણ તરીકે આપણે જોવા જઈએ તો ઉદાહરણ આપણને બે આપેલા છે. એ પેલું કમાનવાળી ઘડિયાળને ચાવી ભરી. હવે મિત્રો આપણે જ્યારે ચાવી ભરતા હોય ઘડિયાળની તો બંને સાઈડ બોલ લાગતા હોય અને એમની વચ્ચેનું લંબ અંતર પણ હોય એટલે એ ગોળ ગોળ ફરે છે. ધેટ મીન્સ અહીંયા કપલને કારણે મોમેન્ટ ઉત્પન્ન થતી હોય છે. અને બીજું જ્યારે આપણે કોઈ વાલને ગોળ ચક્કરમાં ફેરવતા હોય એમાં પણ એક ઓપોઝિટ સાઈડનું બળ લાગતું હોય અને અહીંયા યુગ્મભુજ જોવા મળતું હોય એને કારણે મોમેન્ટ મળતી હોય એટલે કપલને કારણે મોમેન્ટ મળી એમ કહેવાય. ચાલો આગળ વધીએ. હવે નેક્સ્ટ ટોપિક આપણો રહેશે કે આ કપલ છે બળ યુગ્મ છે એના ગુણધર્મો. બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. 4 ટોટલ ગુણધર્મો છે અને એમાંથી ઇન્ડિવિજ્યુઅલ્સ ક્વેશ્ચન પણ પૂછાય છે. તો આપણે 4 ગુણધર્મો સમજીએ. પહેલો ગુણધર્મ લખ્યો છે કે બળ યુગ્મ ઉત્પન્ન કરતા બે બળોનો બેઝિક સરવાળો શૂન્ય થાય છે એટલે કે એનું પરિણામી બળ કેવું થાય 0 થાય. હવે કપલમાં આપણને ખબર છે કે બે બળોની જોડી હોય અને એની 4 કન્ડિશન છે કે બંને બળો સરખા મૂલ્યના હોય પરંતુ વિરુદ્ધ દિશાના હોય, સમાંતર પણ હોય અને એની કાર્યરેખા એક ના હોય. તો જો કન્ડિશન ઉપર તમે ફોકસ કરો ને કે બે બળ છે સરખા મૂલ્યના છે પરંતુ ડાયરેક્શન ઓપોઝિટ છે. હવે જો તેનો તમે એક પરિણામી બળ લેવા જાઓ તો બટ ઓબ્વિયસ છે કે ડાયરેક્શન વિરુદ્ધ હોવાને કારણે કેવું થશે 0 થશે. તો પહેલી પ્રોપર્ટી શું મળશે મને કે બળ યુગ્મ ઉત્પન્ન કરતા બે બળોનો બેઝિક સરવાળો તો કે શૂન્ય હશે કારણ કે ડાયરેક્શન ઓપોઝિટ છે અને એને જ કારણે એનું પરિણામી બળ પણ કેટલું મળશે મને 0 મળશે. ચલો હવે સેકન્ડ ગુણધર્મ તરફ આગળ વધીએ. તો ડાયરેક્ટ જો હું સ્ટેટમેન્ટ બોલીશ તો તમને નહીં સમજાય પણ પહેલાં આપણે આકૃતિ ઉપર ફોકસ કરીએ. તો સ્ટુડન્ટ્સ આકૃતિમાં પહેલાં તમે ઓ બિંદુને ભૂલી જાઓ અને એક્સ ડિસ્ટન્સને ભૂલી જાઓ. વિચારો કે બે બળ છે બેનું મૂલ્ય ઓપોઝિટ છે ડાયરેક્શન ઓપોઝિટ છે પરંતુ મૂલ્ય સરખું છે સમાંતર છે અને કાર્યરેખા પણ એક નથી. તો એનો મતલબ અહીં કપલ મળશે આપણને. હવે જો આ બંને બળમાં કોઈ એક બળની આસપાસ હું મોમેન્ટ વિચારું તો મોમેન્ટ ઓફ કપલ વિડીયોમાં તમે જોઈ શકો છો મોમેન્ટ ઓફ કપલ એમ બરાબર મળશે પી ઇન્ટુ એ એટલે કે બળ અને યુગ્મભુજ આર્મ ઓફ કપલ એટલે કે બે બળ વચ્ચેનું લંબ અંતર પી ઇન્ટુ એ. રેડી? આઈ હોપ કે બધાને એટલું સમજાણું હશે. હવે આપણે ઓ બિંદુને ધ્યાનમાં લઈએ. હવે આપણે મોમેન્ટ ઓફ ફોર્સ ધ્યાનમાં લેવાનું છે. હમણાં આપણે જોઈશું તો મોમેન્ટ ઓફ કપલ હતું. હવે મારે મોમેન્ટ ઓફ ફોર્સ જોઈએ છે. તો અહીં ઓ બિંદુ આગળથી તમે જોવા જાઓ તો ડાબી બાજુએ x જેટલા અંતરે એક બળ લાગે છે પી બળ. તો પહેલાં આપણે એ ડાબી બાજુએ જે x જેટલા અંતરે નીચેની દિશામાં પી બળ લાગે છે ત્યાંથી મોમેન્ટ લેવાનું શરૂ કરીએ અને ફોર્સની મોમેન્ટને ધારો કે હું એમ 0થી દર્શાવું તો ડાઉનવર્ડ નીચેની દિશામાં બળ લાગે છે. તો તમે થોડુંક લોજિક મારશો તો ઓ બિંદુ આગળ x જેટલા અંતરે નીચેની દિશામાં લાગતા બળને કારણે આપણી બોડી છે એ એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરશે એને કારણે મળતી મોમેન્ટ છે એને આપણે માઇનસ કહેશું અને બળ પી એને ગુણ્યા ઓ બિંદુ સુધીનું અંતર x એટલે તમે ઇક્વેશન જોઈ શકો છો માઇનસ પી ઇન્ટુ એક્સ. ત્યારબાદ બીજું બળ છે એટલે આપણે પ્લસ કહીએ. બીજું બળ છે જે ટોપ ડાયરેક્શનમાં છે અપવર્ડ ડાયરેક્શનમાં છે ઉપરની ડાયરેક્શનમાં છે. હવે એ બળથી ઓ બિંદુ વચ્ચેનું અંતર એ પણ છે અને સાથે સાથે એક્સ એટલે કે એ પ્લસ એક્સ થશે. તો એ ક્લોકવાઇઝ દિશામાં ફરતી હોવાથી મોમેન્ટ આપણે પ્લસ તરીકે ગણશું. તો ઇક્વેશનમાં જો લખેલું છે કે પ્લસ પી બ્રેકેટમાં એ પ્લસ એક્સ તો નીચે હું સાદુરૂપ આપું તો માઇનસ પી એક્સ એઝ ઇટ ઇઝ પ્લસ પી બંને સાથે ગુણાકારમાં થશે એટલે પ્લસ પી એ પ્લસ પી એક્સ. અહીં પ્લસ પી એક્સ અને માઇનસ પી એક્સ ઉડી જશે તો એમ 0 બરાબર મને મળશે પી ઇન્ટુ એ.
તો તમે જોઈ શકો છો કે એમ મોમેન્ટ ઓફ કપલ બરાબર પણ પી ઇન્ટુ એ મળ્યું હતું અને M0 મોમેન્ટ ઓફ ફોર્સ બરાબર પણ પી ઇન્ટુ એ મળી છે. તો એનો મતલબ કે બળ યુગ્મના કારણે ઉત્પન્ન થતી મોમેન્ટ અને બળ ધૂરણને કારણે ઉત્પન્ન થતી મોમેન્ટ બંને કેવી થાય છે? સરખી થાય છે. તો બીજી નંબરની પ્રોપર્ટીઝ હવે હું બોલું છું કે બળ યુગ્મને કારણે ઉત્પન્ન થતી મોમેન્ટ અને બળ ધૂરણને કારણે ઉત્પન્ન થતી મોમેન્ટ બંને કેવી થાય છે? સરખી થાય છે. અથવા આમાં લખેલું છે મુજબ જો બોલીએ વાત કે બળ યુગ્મ ઉત્પન્ન કરતા બે બળોના તે જ સમતલમાંના કોઈ પણ બિંદુ આગળનો મોમેન્ટનો સરવાળો બળ યુગ્મ ધ્રુણ જેટલો થાય છે. એટલે કે કોઈ પણ બળ લાગતા હોય એ બધે જ બળ છે એને કોઈક નિશ્ચિત બિંદુ આગળ તમે મોમેન્ટ લઈ લો તો એ મોમેન્ટ છે એ કપલની મોમેન્ટ જેટલી જ જોવા મળે છે. આગળ વધીએ પ્રોપર્ટીઝ ઓફ કપલમાં. હવે નેક્સ્ટ પોઈન્ટ છે, હજી 2 પોઈન્ટ આપણે બાકી છે. એમાં પોઈન્ટ નંબર 3 એટલે શું કહે છે કે બળ યુગ્મને બેલેન્સ કરવા માટે, કપલને બેલેન્સ કરવા માટે તેટલા જ મૂલ્યની પરંતુ વિરુદ્ધ દિશાની કપલની જરૂર પડે છે. જો કપલ છે એટલે બે બળ હોય છે, તો જો તમારે કપલને બેલેન્સ કરવી હોય તો બટ ઓબ્વિયસ છે કે આપણી પાસે એવી જ પાછી કપલ હોવી જોઈએ, પરંતુ એની દિશા કેવી હોવી જોઈએ? વિરુદ્ધ હોવી જોઈએ. તો જ બેલેન્સ થાય, એક બળથી બેલેન્સ થશે નહીં. તો ત્રીજો પોઈન્ટ સરસ મજાનો કે બળ યુગ્મને બેલેન્સ કરવા માટે તમારી પાસે તેટલા જ મૂલ્યની પરંતુ વિરુદ્ધ દિશાની બળ યુગ્મ હોવું જોઈએ. એવી જ રીતે નેક્સ્ટ પોઈન્ટ આપણો છે કે અનેક સમતલ્ય બળયુગ્મનો બેઝિક સરવાળો કરી તેનું સમતુલ્ય બળયુગ્મ મેળવી શકાય છે. તો મિત્રો તમને સેકન્ડ ચેપ્ટર યાદ હોય તેમાં આપણે જોઈ ગયા હતા કે ઘણા બધા બળોની અસર એક બળમાં જોયું હોય તો એ આપણે પરિણામી બળ તરીકે ઓળખાતું હતું. તો એવી જ રીતે જો આપણી પાસે ઘણા બધા બળ યુગ્મો હોય, એ બધાનો તમે બેઝિક સરવાળો ગણો તો એનું મને સમતુલ્ય એટલે કે ઇક્વિવેલન્ટ બળ યુગ્મ પણ મેળવી શકાય છે. ઇન શોર્ટ પરિણામી બળ યુગ્મ પણ મેળવી શકાય છે. તો આ થઈ ગયા બળ યુગ્મના ગુણધર્મો. 4 ગુણધર્મો છે, વ્યવસ્થિત સમજજો, એક્ઝામ દ્રષ્ટિએ પણ સરસ છે કપલના ગુણધર્મો. તો આજના આ ચેપ્ટરમાં આટલા જ સેશનમાં આપણે ડિસ્કસ કર્યું કે મોમેન્ટ એટલે શું, એટલે કે બળ ધૂરણ શું છે, તેના ટાઈપ શું છે, કપલ શું છે, મોમેન્ટની કપલ શું છે, આર્મ ઓફ કપલ શું છે, એના ઉદાહરણ શું છે, અને છેલ્લે સૌથી અગત્યનું એવું તો કે કપલના ગુણધર્મો શું છે. 4 પ્રકારના ગુણધર્મોની માહિતી આપણે મેળવી. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળ વધીએ એ એટલા સમય દરમિયાન તમે આટલું બધું એક મગજમાં ક્લિયર રાખજો. જરૂર પડે અહીંયા પોઈન્ટ્સ લખી રાખજો જેથી કરીને આપણે એને પણ સોલ્વ આઉટ કરી શકીએ. ઓકે, થેન્ક યુ.